હેલો ફ્રેન્ડ્સ, દેશી સ્વાદ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે હું બટાકાની સ્પેશિયલ રેસીપી શેર કરવાની છું। તો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને સાથે બેલ આઇકોનને પણ દબાવી દેજો। તો પહેલાં આ બટાકાને ધોઈ દેવાના છે અને ત્યારબાદ એને બાફી અને છોલી લેવાના છે। તો હવે બટાકા બાફીને છોલી લીધા છે, તો એના ટુકડા કરી અને એના ઉપર નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને મસાલો છે જીરું શેકેલું, કોર્નફ્લોર નાખવાનો છે અને આ બધાનો સારી રીતે માવો બનાવી લેવાનો છે। માવો બની જાય એટલે એને એક પોલિથીનમાં ભરી લેવાનું છે। પોલિથીનમાં ભરી દીધા પછી પોલિથીનનું મોઢું છે એને બંધ કરી લેવાનું છે અને નીચે એક હોલ કરી અને તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને એમાં ચકરીના શેપમાં આપી દેવાનો છે। તો ચકરી આવી રીતે બધી જ ચકરી પાડી અને નાસ્તો તૈયાર કરી શકાય છે। તો ચકરી તૈયાર છે। હવે જોઈએ બટાકાની બીજી રેસીપી। તો બટાકા બ્રેડ વડા બનાવવા માટે અહીં લસણને સાતળી દેવાનું છે, એમાં લીલા મરચાં નાખી દેવાના છે અને સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે। ડુંગળી એડ કરી લીધા પછી એમાં નાખીશું બાફેલા વટાણાને થોડા બાફી લેવાના એટલે જલ્દીથી સોફ્ટ થઈ જાય। હવે એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, તીખાશ જેટલી ખાતા હોય એ પ્રમાણે મરચું, કલર વગરનું મરચું છે, ધાણા જીરું પાવડર અને ત્યારબાદ બટાકાનો જે માવો છે એ માવાની અંદર એડ કરી લેવાનો છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। બટાકાને ઓલરેડી પહેલાંથી બાફી અને છોલીને માવો બનાવીને રાખવાના છે। સારી રીતે મિક્સ કરી લીધા પછી એકદમ મસાલો સતરાઈ જાય એટલે એમાં નાખી દઈશું લીલા દાણા નાખી દીધા પછી બધા જ મસાલાને ફરીથી મિક્સ કરી લઈશું અને સારી રીતે હલાવી લઈશું। હવે લઈશું બ્રેડ। તો બ્રેડની ચારે કિનારીઓને એકદમ કાપી લેવાની છે અને એનો બીજા માટે ઉપયોગ કરવાનો છે। આમાં એને કાપી લઈશું તો શો સારો આવશે એનો। હવે બ્રેડને પાણીમાં ડબોળી અને એનું પાણી થોડું રહે એવી રીતે નીચોવી અને એમાં નાખીશું ચમચી ભરીને મસાલો જે બટાકાનો બનાવીને રાખ્યો છે તે। તો આ મસાલાને આપણે સારી રીતે કવર કરી લેવાનું છે બ્રેડથી, એકદમ કોઈ જગ્યાએ ખુલ્લો રહે નહીં એ રીતે દબાવી અને સારી રીતે સેટ કરી લેવાનું છે એટલે તળતી વખતે એમાંથી મસાલો નીકળી ન જાય। તો આવી રીતે દબાવી અને ધીમે ધીમે સોફ્ટ હાથે દબાવી અને આવી રીતે બનાવી લેવાનું છે બ્રેડ વડું। તો જોઈ શકો છો એકદમ સરસ મજાના બ્રેડ વડા બની ગયા છે। હવે એને ફ્રાય કરવા માટે તેલ ગરમ થઈ ગયું છે, તેલમાં મૂકી દઈશું એક બ્રેડ વડાને। તો એને ફેરવતા જઈ, હલાવતા જઈ અને બધી બાજુ શેકાઈ જાય એ પ્રમાણે શેકવાના છે મીડિયમ તાપે, એટલે અંદરથી અને બહારથી પણ એકદમ ચડી જાય, વધારે ક્રિસ્પી ન બની જાય એ માટે માપનો ગેસ રાખવાનો છે। તો આપણા બ્રેડ વડા તૈયાર છે અને એને સોસ સાથે તમે સર્વ કરી શકો છો। એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ એવા બ્રેડ વડા તૈયાર છે। હવે જોઈશું બીજો એક નાસ્તો બટાકાનો। તો બટાકાને ધોઈ અને બાફી લેવાના છે, બફાઈ જાય એટલે એને ઠંડા પાણીમાં નાખી અને એની છાલ ઉતારી લેવાની છે। ત્યારબાદ એના ટુકડા કરી અને એને સારી રીતે છીણી લેવાનું છે। છીણી લીધા પછી એમાં નાખી દેવાનું છે કોર્નફ્લોર નાખવાથી એ સારી રીતે મિક્સ થઈ અને લોટની જેમ બંધાઈ શકે છે। આવી રીતે એનો લુવો કરી અને રોલ બનાવી અને નાના ટુકડા કરી એ ટુકડાને કાંટાવાળી ચમચી વડે દબાવી અને આવી રીતે શેપ આપી દઈ અને એમાં પાણીમાં એને થોડીવાર ઉકાળી દેવાનું છે। ઠંડા પાણીમાં નાખી દીધા પછી તેલમાં ફ્રાય કરી લેવાનો છે। તો સરસ મજાનો મસાલો છાંટીને તૈયાર। તો તમને આ ત્રણેય રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો। મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા રામ રામ, બાય।